न भूतले वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। हे श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद जय जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद श्री कृष्ण हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम हरे राम हरे राम राम हरे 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 कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु प्रणाम बधानु स्वागत है। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं मुदीरये ततो नष्टप्रायेषु अभद्रेषु नित्यं सेवया भगवती उत्तम श्लोके भगवती भवती भक्ति શું અનુવાદ છે પરેશ કુમાર પ્રભુ આ બીજા શ્લોકનો? ભાગવત નું નિત્યમ અગર આપણે સેવન કરીએ તો આપણા જે પણ કઈ અભદ્ર પાપ જે હોય એ બધા નષ્ટ થાય છે અને નૈતિકી ભક્તિ પ્રાપ્ત થાય છે। પરેશ કુમાર પ્રભુ એક છે બે ત્રણ પરેશ કુમાર પ્રભુ નથી। શોભા માતાજી ઓકે સો વેરી ઇમ્પોર્ટન્ટ we used to memorize time and again જ્યારે પણ ભાગવતમની ચર્ચા કરીએ જ્યારે પણ ભાગવતમ વાંચતા હોઈએ જ્યારે પણ ભાગવતમ સાંભળતા હોઈએ we must remember this કે ભાગવતમના સેવનથી સેવા કરવાથી સેવાના ભાવથી ભાગવતમ સાંભળવાથી વાંચવાથી ચર્ચા કરવાથી
ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને એ મનુષ્ય જીવનનું ચરમ લક્ષ્ય છે. તો આપણે આપણી જે હ્યુમન લાઈફ છે એને મોસ્ટ સક્સેસફુલ કરી શકીએ છીએ with recitation of Shrimad Bhagavatam. So we should all take that benefit. Let us start. ગઈકાલે આપણે ચર્ચા ચાલુ કરી હતી. શેની ચર્ચા ચાલુ કરી હતી ગઈકાલે? આપણે જે બધા ઋષિ મુનિઓ આવે છે, જે મહાત્માઓ આવે છે ભીષ્મ પિતામહને વિદાય પ્રસંગે, રાઈટ, વોટ ઓલ ગ્રેટ પીપલ આર કમિંગ. સો આપણે શ્લોક એકવાર બોલીશું અને પછી આપણે એની ચર્ચા આગળ વધારીશું. ઓકે. તત્ર બ્રહ્મર્ષયઃ સર્વે તત્ર દેવર્ષયશ્ચ સત્તમઃ રાજર્ષયશ્ચ તત્રાસન દ્રષ્ટું ભરતપુંગવમ પર્વતો નારદો ધૌમ્યો ભગવાન બાદરાયણઃ બૃહદશ્ચો ભરદ્વાજઃ સશિષ્યો રેણુકાસુતઃ વશિષ્ઠ ઇન્દ્ર પ્રમદસ પ્રીતો ગૃત્સ મદોસિતઃ કક્ષિવાન ગૌતમો ત્રિશચ કૌશિકોથ સુદર્શનઃ અન્ય ચ મુનયો બ્રહ્મન બ્રહ્મરાતાદયો મલાહ શિષ્યૈરૂપેતા આજગ્મુઃ કશ્યપાંગીરસાદયઃ ગઈકાલે આપણે શરૂઆત કરી હતી. આજે મહાન લોકો જે ભીષ્મ પિતામહના અંતિમ પ્રયાણ વખતે હાજર રહે છે એમાં કોણ કોણ છે? તો સૌથી એમાં મોસ્ટ સિનિયર કોણ હતું? મોસ્ટ સિનિયર પર્વત મુનિ. પર્વત મુનિ સૌથી સિનિયર. બે જણા સિનિયર ના હોય. સિનિયર ઇઝ ધ સિનિયર મોસ્ટ ઇઝ પર્વત મુનિ. એટલે એસોસિએશનનું મહત્વ આપણે જોયું હતું કે જે સાક્ષાત ભગવાનનો અવતાર છે, 27 અવતાર, એવા નારદજી પણ જેમનો સહવાસ ચંકે છે. અને આપણે જોયું હતું કે ધીસ ઇઝ ધ ઇસેન્સ ઓફ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. આધ્યાત્મિક વિકાસનો આ સાર છે. જેવી રીતે નરોત્તમ દાસ ઠાકુર કહે છે, તાદેર ચરણ સેવી ભક્ત સનેવાસ. શ્રીલા પ્રભુપાદ પણ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં અને આઈ થિંક 2 અલગ અલગ શ્લોકમાં રિફર કરે છે આ વસ્તુને, રાઈટ?
સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નારદજી પોતે પણ ભક્તોનો સહવાસ ઝંકે છે. હું મારી જાતને પણ ભાગ્યશાળી સમજુ છું કે હું તમારી સંગાથમાં, તમારા સંઘમાં ભાગવતમ વાંચી શકું છું, ચર્ચા કરી શકું છું. અને આપણામાંના પ્રત્યેકે એકબીજાનો પણ આભાર માનવો જોઈએ. શ્રીલા પ્રભુપાદનો આભાર માનવો જોઈએ કે એમને આવું સરસ શૃંખલા, આવી સરસ સિસ્ટમ બનાવી કે વી સ્ટીલ ડિસ્કસ ભાગવતમ. અને વી હેવ સીન ધ કોટેશન્સ, રાઈટ, કે ભક્તોના સંઘમાં જ્યારે આપણે ભગવાન વિશે ચર્ચા કરીએ છીએ ત્યારે ઇટ ઇઝ પ્યુરિફાઈંગ લાઈક એનીથિંગ. તો પર્વત મુનિનો સંઘ સાક્ષાત નારદ મુનિ પણ ચાહે છે. અને બંને પર્યટક છે અને ગમે ત્યાં જઈ શકે છે. આકાશમાં કોઈ પણ બ્રહ્માંડમાં વિચરણ કરી શકે છે. અલગ અલગ ઘટનાઓ વખતે પણ પર્વત મુનિએ એ પણ જોયું હતું. પછી નારદ મુનિ વિશે જોયું હતું. નારદ મુનિ પણ મહાન ઋષિ છે અને દેવર્ષિ છે. બ્રહ્માજીના પુત્ર જેવા તેવા થોડા હોય, રાઈટ. હી મસ્ટ બી ગ્રેટ ડિવોટી ઓફ ધ લોર્ડ. અને શિષ્ય પણ છે બ્રહ્માજીના. અને આપણી ઇસ્કોનની જે બ્રહ્મમધ્વ ગૌડી સંપ્રદાય છે તેમાંના એક ગુરુ છે, કારણ કે એ શૃંખલામાં એમનું નામ આવે છે, રાઈટ. અને ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ બધાને એમને શિક્ષિત કર્યા છે. સો દેટ વી હેવ સીન. અને હવે છે વ્યાસદેવ. મહર્ષિ વેદવ્યાસને આપણે ભાગવતમની શરૂઆતથી જ જાણીએ છીએ. અને ભગવાનનું 27 અવતાર હતા. અને વ્યાસદેવે ગુરુ શિષ્ય પરંપરાને આગળ વધારતા માધવાચાર્યજીને દીક્ષિત કર્યા છે. એમના ગુરુ બન્યા છે વ્યાસદેવ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. તો વ્યાસદેવ જે છે એ ભગવાનનો 27 અવતાર છે. અને વેદોને 4 ભાગમાં વહેંચ્યા. 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, આ બધું જ એમને આપ્યું મનુષ્ય જાતિના કલ્યાણ માટે. પછી આ બધું આપ્યા પછી એમને થયું કે સામાન્ય જનતાનું શું, એ તો વેદો, પુરાણો, ઉપનિષદો નહીં સમજી શકે. તો કે એમને ઘટનાઓ જોઈએ, રાઈટ. તો મહાભારત પૂરું થયું એ પછી એમને સમગ્ર મહાભારતને ગ્રંથસ્થ કરવાનું મહાન કાર્ય આરંભ્યું. અને એ મહાન કાર્ય આરંભ્યું તો એમાં 18 લાખ શ્લોકો હતા. અને હી ન્યુ કે આ બીજું કોઈ મને આમાં સપોર્ટ જોઈશે, હું એકલો નહીં કરી શકું, રાઈટ. એટલે હી પ્રેસ કે મને કોઈ એવો લખવા વાળો જોઈએ, કેવો લખવા વાળો કે મારા વિચારોની ગતિથી લખી શકે, રાઈટ. ધ વે આઈ થિંક એને કહેવું ના પડે. હી રાઇટ એટ ધ સ્પીડ ઓફ થોટ, રાઈટ. સ્પીડ ઓફ થોટ ઇઝ કાઇન્ડ ઓફ સ્પીડ ઓફ માઇન્ડ. દાખલા તરીકે અત્યારે પરેશ પ્રભુ સુરતમાં છે અને પ્રકાશ પ્રભુ અમદાવાદમાં છે. હવે પરેશ પ્રભુ એમ વિચારે કે હું અમદાવાદ પહોંચી જાઉં અને પ્રકાશ પ્રભુ વિચારે કે હું સુરત પહોંચી જાઉં. તો મનની અથવા વિચારોની ગતિ કેવી થઈ? જેવું વિચાર્યું એવા જ તમે ત્યાં પહોંચી ગયા. ક્ષણનો વિલંબ નહીં, રાઈટ. માઇન્ડ ટ્રાવેલ્સ ઇવન ફાસ્ટર દેન લાઇટ, રાઈટ. પ્રકાશ કરતા પણ વધારે ઝડપથી. તો વેદવ્યાસજી આવી પ્રાર્થના કરી અને ગણપતિજી તૈયાર થઈ ગયા કે આટલું મોટું મહાકાવ્ય રચો છો તો સેવા તો મારી પણ લાગશે, હે ને. ધીસ ઇઝ ધ મૂડ ઓફ અ ડિવોટી. ગણપતિજી પાસેથી આપણે આ શીખવાનું છે. When there is a service to Krishna, then offer yourself, offer your time, offer your energy, offer your concentration, everything. And that itself is a purifying. When there is a great devotee of the Lord who is serving Lord, if we just serve that devotee, we are getting all the benefits of directly serving the Lord. Right? ભગવાન પ્રભુપાદ કહે છે આપણને જાતે એટલી ગમ ન પડતી હોય કે મારે શું કરવું, રાઈટ. આઈ ડુ નોટ નો. પણ મને કોઈ ઓર્ડર કરે, બાય ઓર્ડર જો હું કરું તેનું બહુ મહત્વ છે. શીલા પ્રભુપાદને પૂછવામાં આવ્યું હતું તમે શું કામ અમેરિકા ગયા? બાય ઓર્ડર આઈ હેવ કમ.
શું કામ તમે ભગવદ્ ગીતા ભાગવતમ એની રચના કરવામાં આટલી બધી જહેમત લો છો? બાય ઓર્ડર આઈ એમ ડુઈંગ બીકોઝ માય ગુરુ મહારાજ હેઝ ડન. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ આની ઉપર બહુ જ ભાર મૂકે છે. બાય ઓર્ડર. ભક્ત કોઈ દિવસ એવું નથી વિચારતો કે હું મારી મતિથી, હું મારી શક્તિથી, હું મારા ઓન ડિસિઝનથી હું આ કરું છું, રાઈટ? એને બહુ ક્લેરિટી હોય છે માઇન્ડમાં. ઇવન જપમાળા કરે ત્યારે પણ શરૂઆત કરે તો કે બાય ઓર્ડર ઓફ ગુરુ મહારાજ, બાય ઓર્ડર ઓફ શ્રીલા પ્રભુપાદ આઈ એમ ટ્રાઇંગ ટુ ચેન્ટ 16 રાઉન્ડ. અને એમની પહેલી માળા છે, પહેલી માળા પૂરી થઈ તો કે by order I have completed 1 round, now I want to start 2nd round, right? By order, only by order, right? And that's very important that we follow the order of any devotee. And ગણપતિજી છે એ મદદ કરવા માટે આવે છે, અને ગણપતિજી પણ એક શરત મૂકે છે. ગણપતિજી શું શરત મૂકે છે? ગણપતિજી શરત મૂકે છે કે સૌથી ફાસ્ટ તમારે લિપિબદ્ધ કરવા વાળો જોઈએ છે, એટલે હું તો આવી ગયો, પણ તમારે મને કદી પોઝ નહીં કરવાનો, રાઈટ? મને તો નવરા બેસવું ગમે જ નહીં, એટલે કન્ટિન્યુઅસ અસ્ખલિત વાણી, જેને કહેવાય ને કે નોન સ્ટોપ. આપણે ભક્તિમાં 2 શબ્દ આવે છે, અહેતુકી, અને બીજો શબ્દ કયો છે ભક્તિ કેવી હોય? અપ્રતિહતા. અપ્રતિહતા. અપ્રતિ એટલે કેવી શોભા માતાજી? એ સંસ્કૃતનું ગુજરાતી શું થાય? ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક અખંડિત. 5. હા, અખંડિત, નોન સ્ટોપ, કન્ટિન્યુઅસ, રાઈટ? એટલે ગણપતિજીની આ શરત હતી કે આવી તો ગયો હું, હવે 18 લાખ શ્લોક પૂરા નહીં થાય ત્યાં સુધી જવાનો પણ નથી, પણ મારે વચ્ચે મને તમારે બેસાડી નહીં રાખવાનો. એટલે વ્યાસદેવ બી ખૂબ હોશિયાર. હવે સ્નાન કરવા તો જવું પડે, સંધ્યા કરવાની હોય, અથવા તો જે કંઈ પણ કર્મ હોય, યુઝ ટુ ફોલો દેટ. તો એ શ્લોક લખે, શ્લોક એવો કે એના ઉપર ગણપતિજીને વિચારવું પડે કે આનો અર્થ શું હશે, રાઈટ? એટલે એ વિચારે એટલી વારમાં વ્યાસ મુનિ જે છે એ સ્નાનાદિ કાર્ય પતાવી પોતાને જે કંઈ પણ કરવું એ કરીને આવતા રહે, રાઈટ? અને he knew he was an incarnation of Lord, કે this is a difficult verse, રાઈટ? કે આ અઘરો છે, એટલે અઘરો શ્લોક આપી અને પછી એવી રીતે નહીં, ટીચર ક્લાસમાં આપણે બધા દાદા હતા, ખ્યાલ હશે, ક્લાસમાં જાઓ તો પછી ટીચર તો એક રીત શીખવાડે, મેથેમેટિક્સમાં રીત શીખવાડી અને પછી એક દાખલો કરાવે, અને પછી બીજો દાખલો છે એ ખાલી રકમ મૂકી દે, હવે કે તમે ગણે જાઓ. ત્યાં સુધીમાં ટીચર જે છે એ કંઈક પોતાનું કામ પતાવી દે. આજકાલ તો એવું કે મોબાઈલ જોઈ લે, પણ અધરવાઇઝ ટીચર જે છે કદાચ સ્ટાફ રૂમમાં જઈ આવે કે વોટ્સ એવર હી વોન્ટ્સ ટુ ડુ હી કેન ડુ, રાઈટ? એટલા અમુક શ્લોક પ્રભુજી અઘરાવા છે. સો એકચ્યુઅલી એ મહાભારતની વાત છે. ધીસ ઇઝ રિગાર્ડિંગ ભાગવતમ, પણ યસ, યુ આર રાઈટ, સમ શ્લોકાસ આર વેરી ડિફિકલ્ટ, વેરી વેરી ડિફિકલ્ટ. તો મહાભારતની રચના કરી, અને મહાભારતની રચના કરી, ઇટ ઇન્ક્લુડેડ ભગવદ્ ગીતા ઓલ્સો, રાઈટ? તત્વજ્ઞાન જે છે, બધા જ ઉપનિષદોનો સાર, એ પણ એમને ભગવદ્ ગીતા એમાં આપ્યું. સો વી આર સો મચ ઇન્ડેપ્ટેડ ટુ મહર્ષિ વેદવ્યાસ, રાઈટ? અને મહર્ષિ વેદવ્યાસ આમ જોવા જાઓ તો ઘણા બધા પુરોગામી છે, ભગવાનના અવતાર છે, અને છતાંય ભીષ્મ પિતામહ શું બોલે છે સાંભળવા આવે છે. તમે વિચાર કરી શકો છો ભીષ્મ પિતામહની શું પોઝિશન છે? ભગવાન શ્રી કૃષ્ણએ એમને કઈ પોઝિશન પર એલિવેટ કર્યા છે? કેન વી ઇમેજિન ધેટ, રાઈટ? સાક્ષાત ભગવાનનો ગ્રંથાવતાર, જ્ઞાનાવતાર કહી શકાય એવા મહર્ષિ વેદવ્યાસ, જેણે વેદ આપ્યા, જેણે ઉપનિષદ આપ્યા, જેણે પુરાણ આપ્યા, જેણે મહાભારત આપ્યું, હી હિમસેલ્ફ ઇઝ કમિંગ ટુ હિયર. This is the glory of a devotee of Lord Krishna. And this is also an important of hearing Shrimad Bhagvatam. શ્રવણમનું શું મહત્વ છે એ પર્વત મુનિને ખબર છે. શ્રવણમનું શું મહત્વ છે એ નારદ મુનિને ખબર છે. શ્રવણમનું શું મહત્વ છે એ મહર્ષિ વેદવ્યાસને ખબર છે. Only that we do not know. હજી પણ આપણે જપ કરીએ તો મનમાં કરતા હોઈએ, હજી પણ આપણે સમજીએ છીએ કે ભાગવતમ સાંભળવાની જરૂર નથી, વાંચી લઈશું, રાઈટ?
ઇનફેક્ટ આપણે વાંચતા હોઈએ ત્યારે પણ સાંભળવું જોઈએ. દેટ ઇઝ ઓલ્સો એન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પણ હિયરિંગ Bhagvatam, Bhagavad Katha, glory of Lord from the mouth, from the lips of a devotee is so important કે આ બધા જ જે આવી રહ્યા છે એ નિત્ય સિદ્ધ લોકો છે. નિત્ય સિદ્ધ અને નિત્ય બદ્ધ આપણે વાત થઈ હતી, રાઈટ. બે પ્રકારની કેટેગરી છે, ભગવાન પણ સમજાવે છે, રાઈટ. વી આર ઓલ નિત્યબદ્ધ. આપણે બધા નિત્યબદ્ધ છીએ, કારણ કે આપણે જન્મ લીધા જ કરીએ છીએ. મે બી કોઈ પણ યોનિમાં હોય, કોઈ પણ બ્રહ્માંડમાં હોય, પણ આપણે જન્મ લીધા કરીએ છીએ. તો આપણે બદ્ધ છીએ. અને આ બધા કેવા છે? નિત્ય મુક્ત અથવા નિત્ય સિદ્ધ, રાઈટ. એવા, અને આમ તો અવતાર એવા મહર્ષિ વેદવ્યાસ જે છે એ પોતે પધારે છે. એટલે આપણે ભાગવતમના શબ્દોનું મહત્વ સમજવું જોઈએ. એમાં જે પ્રાર્થનાઓ આવે છે, એમાં જે જ્ઞાન આપે છે ભગવાનના ભક્તો, એનું મહત્વ આપણે સમજવું જોઈએ. વી ડુ નોટ અન્ડરસ્ટેન્ડ. આપણને એમ લાગે ધીસ ઇઝ નોર્મલ. અરે યાર, બે જણા વાત કરે છે, એમાં શું છે મોટી વાત? હશે કોઈ ઐતિહાસિક વ્યક્તિ બોલી રહ્યા છે, જ્ઞાન તો હું પણ આપું છું. આપણે ભારતમાં તો લગભગ બધા જ ગુરુ હોય છે. ચાની કેટલી એ પાનના ગલ્લે કોઈને કાંઈ પણ પૂછો તો મોટું લાંબુ લચાક લેક્ચર આપી દે, રાઈટ. નો, ધીસ ઇઝ નોટ ધેટ. ધીસ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ. ઈચ વર્ડ ફ્રોમ ધ લિપ્સ ઓફ ભીષ્મ પિતામહ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ, રાઈટ. અને વ્યાસજી જે છે એ બાદરાયણ તરીકે પણ ઓળખાય છે. બાદરાયણી કહેવાય છે એમને, રાઈટ. અને બીજા નામ એમના કીધા છે દ્વૈપાયન, સત્યવતી સુત, પારાશર્ય, પરાશરાત્મજ, બદ્રી ધામમાં રહે છે એટલે બાદરાયણ, બદ્રીના વૃક્ષ નીચે રહે છે એટલે બાદરાયણ. જે કંઈ પણ કહો, વેદ વ્યાસ કે જેમને વેદો આપ્યા એવા. અને એમના જન્મની ઘટના પણ તમને ખબર છે કે આપણે પહેલા પણ ચર્ચા થઈ હતી કે પરાશર મુનિ, મહાન ભગવાનના ભક્ત, એ એમના પિતા છે. અને એમના દ્વારા એમને જ્યારે ખ્યાલ આવ્યો કે અત્યારે એવો સમય છે કે જ્યારે ભગવાનનો જન્મ થવાનો છે, તો એટલા માટે એ જ્યારે નૌકા વિહાર કરતા હોય છે ત્યારે સત્યવતીજીને વિનંતી કરે છે. અને એમના દ્વારા તુરંત વ્યાસદેવ પ્રગટે છે અને એમને પ્રોમિસ આપે છે કે માતા તમારે જરૂર હશે ને ત્યારે તમે મારું સ્મરણ કરશો ને હું આવી દઈશ. કેન યુ ઇમેજિન વોટ કાઇન્ડ ઓફ કમ્યુનિકેશન ટેકનોલોજીસ છે? આપણે તો શું વાતો કરીએ છીએ. ડિસ્ચાર્જ થઈ જાય તો મોબાઈલ પણ કામ ના લાગે, ગમે તેવો મોબાઈલની ટેકનોલોજી હોય, પણ અહીંયા આગળ જસ્ટ યુ રિમેમ્બર મી એન્ડ આઈ વિલ બી ધેર. Who can say so? Only devotees of the Lord or the incarnations of the Lord, right? વિચાર કરો ને હું હાજર થઈ જઈશ. અને એ ત્યારે જતા રહે છે અને ફરીથી જ્યારે અમને બોલાવે છે કે ભાઈ જે આ મહાભારતનો વંશવેલો, ભરત વંશનો વંશવેલો જ્યારે રોકાઈ જવાનો હોય છે કે આગળ કોઈ ચાન્સ નથી, ત્યારે ફરીથી સત્યવતીજી યાદ કરે છે. ઇનફેક્ટ સત્યવતીજી ભીષ્મ પિતામહને વિનંતી કરે છે, કારણ કે એકચ્યુઅલી અર્લિયર રાજા હતા એ રાજર્ષિ હતા. આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે, રાઈટ. રાજા વત્તા ઋષિ, અને બહુ જ મોટી જવાબદારી એમના, જેને કહેવાય ને કે દે હેવ બિગ રિસ્પોન્સિબિલિટી ઓન ધેર શોલ્ડર્સ, રાઈટ. કોમન માસ, દે વેર ઓલવેઝ વરીડ અબાઉટ કોમન માસ, કે આપણે જે જનરલ પબ્લિક છે એને શું દાખલો આપીએ છીએ. અને આપણે જેવું જીવશું એવું બીજી પબ્લિક જોઈને જીવશે. કારણ કે પહેલા તો એવું નહોતું કે બહુ બધા રોલ મોડલ્સ હોય. ઋષિ મુનિઓ રોલ મોડલ છે અને રાજા રોલ મોડલ છે, ધેટ્સ ઓલ. તો એમને શું દાખલો એવી એમને ચિંતા રહેતી. એટલે એમના વંશમાં જે આવે ને એ બધા ડિવાઇન હતા. એકચ્યુઅલી રાજાના વંશમાં આપણને લાગે કે નાઉ ધેટ બિકોઝ કલી હેઝ પોલ્યુટેડ એવરીથિંગ, સો ઇટ્સ નોટ ધેટ, બટ અધરવાઇઝ ઇટ વોઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. એટલે ભીષ્મ પિતામહને વિનંતી કરે છે. ભીષ્મ પિતામહ કે મેં તો બ્રહ્મચર્યનું વ્રત લીધું છે, આઈ કેન નોટ હેલ્પ. અને પછી એમને યાદ આવે છે કે હા, મારા પુત્ર વ્યાસદેવને બોલાવવા દે. એમને યાદ કરે છે અને વ્યાસદેવ તુરંત હાજર થાય છે. વ્યાસદેવ હાજર થાય છે, એમને કહે છે કે ભાઈ આજે રાજાઓનો વંશ આગળ વધારવો છે, તો યુ હેવ ટુ હેલ્પ. વ્યાસદેવ કહે છે મને 1 વર્ષનો સમય આપો માતા, 1 વર્ષ પછી હું આવું. અને અત્યારે મારું જે પરિસ્થિતિ છે ને, હું અત્યારે જબરજસ્ત જેને કહેવાય કે તપ કરી રહ્યો છું. એટલે મારો જે દેખાવ છે બહુ જ આકરો છે, ભયાનક છે. એટલે જે રાણીઓ છે એ ડરી જશે. સો ગીવ મી 1 year ટાઈમ. અને ત્યારે હું એકદમ જેને કહેવાય કે
અદ્ભુત સ્વરૂપમાં આવીશ અને તેનાથી જે સંતતિ આવશે, અદ્ભુત સંતતિ આવશે. પણ સત્યવતીજી કહે છે કે ભાઈ વેટ નથી થઈ શકે એવું. ઇટ્સ નોટ પોસિબલ. ઇટ હેઝ ટુ બી ડન રાઇટ નાઉ. અને એ જ વખતે કરે છે વ્યાસજી એગ્રી થાય છે. અને ત્યારે પહેલા જે રાણી છે એ ગભરાઈ જાય છે, રાઈટ. તો સચ વ્યાસજીનો પુત્ર એટલે મહાન તો છે, ત્રણ મહાન છે. આમ મહાન ઇન ધ સેન્સ કે દે આર નોટ નોર્મલ પીપલ, રાઈટ. ધૃતરાષ્ટ્ર લઈ લો કે પાંડુજી લઈ લો કે વિદુરજી લઈ લો, ઓલ થ્રી આર વેરી પાવરફુલ પર્સનાલિટી, વેરી પાવરફુલ. તમને યાદ છે કે જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ પૂરું થાય છે અને કૃષ્ણજી એવું કહે છે કે ભીમ જ્યારે મળવા જાય છે ત્યારે કહે છે કે ભાઈ લોઢાનું પૂતળું રાખો, અને આખું લોઢાનું પૂતળું ચકનાચૂર કરી નાખે છે. કેન યુ ઇમેજિન કેટલી શક્તિ? અત્યારે તો કદાચ એવો કોઈ મનુષ્ય હોય જ ના શકે કે જે લોઢાનું બનેલું પૂતળું છે એ પોતાના ખાલી કસવા માત્રથી એને તોડી નાખે, રાઈટ. એટલે હી વોઝ સો પાવરફુલ. પણ એમની માતા ડરી ગયા એટલે આંધળો પુત્ર પેદા થયો. બીજા જે છે એ એકદમ ફીકા પડી ગયા. એમનો જે વેશ હતો, તપસ્વીનો વેશ ને એ જોઈને એકદમ, જેને કહેવાય કે કારણ કે તપ કરતા હોય ઓલવેઝ ઇટ્સ સમટાઈમ્સ એ બહુ જ કડક તપ કરતા હોય ને. સો ઈ લુક્સ લાઈક વેરી વેરી બીક લાગે એવા, એમ કહી શકાય. તો એમને જે પુત્ર થાય છે એ પાંડુ રોગ વાળો થાય છે. પણ હી વોઝ સો પાવરફુલ, રાઈટ. પાંડુજી હતા, ખાલી એમનું આયુષ્ય ઓછું હતું, એ પહેલાથી જ કહી દીધું હતું. પણ પછી છેલ્લી વખતે એ બે જણાનો આવ્યો બનાવ બને છે એટલે કે ફરીથી એક વખત જેને કહેવાય ને તક આપો, એવું સત્યવતી માતા પ્રાર્થના કરે છે. ત્યારે વ્યાસજી ઓકે વન મોર ઓપોર્ચ્યુનિટી હી ગીવ્સ. પણ એ વખતે જે રાણીઓ છે એ દાસીને આગળ કરી દે છે. અને દાસી જે છે એ ખૂબ જ વિનીત ભાવે, ભક્તિ ભાવે એ જે છે એ આ સેવા સ્વીકારે છે. અને એમના પુત્ર એ વિદુરજી મહાન ભક્ત, રાઈટ. સો દેટ્સ હાઉ વી ગોટ પાંડુજી અને પાંડુજીના પુત્રો અને દેન આખી શૃંખલા જે છે, રાઈટ. સો વી આર ઇન્ડેપ્ટેડ ટુ હિમ. અને પ્રભુપાદ લખે છે કે એ નારાયણના 27 અવતાર છે. વૈદિક જ્ઞાનના પ્રસાર માટે એ પ્રગટ થયા છે. અને કોઈ પણ પુરાણોનું પારાયણ હોય તો વ્યાસદેવને નમસ્કાર થાય છે. આપણે શરૂઆત કરીએ છીએ તો એમાં કયો શ્લોક બોલીએ છીએ? હરે કૃષ્ણ. એમાં વ્યાસદેવને નમસ્કાર આવે એવો કયો શ્લોક રોજે બોલીએ છીએ? નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીમ વ્યાસમ વ્યાસ મુનિ આવે છે ને, પ્રભુપાદે કીધું છે. આમ તો ઘણી બધી જગ્યાએ વધારે શ્લોકો પણ લે છે ભાગવતમના મંગલાચરણમાં, પણ આપણો ટાઈમ શોર્ટ છે ને. વી હેવ ઓનલી 1 hour, સો વી ટેક 2 ઇન લાઇન વિથ વોટ પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજી ટેક્સ, રાઈટ. તો વ્યાસજીને પ્રણામ આવે જ. કોઈ પણ પુરાણનું પઠન હોય, ચર્ચા હોય, પારાયણ હોય તો એમનું નામ આવે. અને વ્યાસજીના પુત્ર, ઓ માય ગોડ, સુખદેવ ગોસ્વામી, હરિ બોલ. અને સુખદેવ ગોસ્વામી કે જેમને ભાગવતમને ફેલાવ્યું, રાઈટ. તો આ રીતે મહાનમાં મહાન કહી શકાય એવા મહર્ષિ વેદવ્યાસજી જે છે એ પધારે છે. અને ભીષ્મદેવને સાંભળવા માટે પધારે છે. એ ખરેખર બહુ મોટી વાત છે. અને એનાથી આપણે શીખવું જોઈએ કે ઇટ ડઝન્ટ મેટર કે વ્યક્તિ જે છે એ એની ઉંમર કેટલી છે, એની આયુ કેટલી છે. our parameter should be whether he is a devotee of the Lord, number 1, right. જો એ ભગવાનનો ભક્ત છે તો from his lips whatever we listen will be the great benefit to us also and a great benefit to the society also, right. This is also very very important. તો વ્યાસજી એવું જેને કહેવાય કે વિશાળ મન ધરાવે છે. ઇનફેક્ટ તમને યાદ હોય તો શરૂઆતમાં ચર્ચા થઈ હતી, જ્યારે સુખદેવ ગોસ્વામી ભાગવતમનું પારાયણ કરે છે ત્યારે પણ વ્યાસજી પધારે છે. કેન યુ ઇમેજિન? જે ગ્રંથની રચના પોતે કરી છે એ ગ્રંથને સાંભળવા માટે પોતે પધારે છે. આમાં 2 વસ્તુનું મહત્વ છે. એક મહત્વ છે શ્રવણમનું, અથવા તો ગ્રંથ ભાગવતને સાંભળવાનું, અને બીજું ભક્ત ભાગવતનું, રાઈટ. ફ્રોમ ધ લિપ્સ ઓફ
હા, આપણે જોયું હતું નિગમ કલ્પ તરોર ગલિત ફલમ, રાઈટ. ભાગવતમ એ એકદમ જેને કહેવાય કે સુખ મુખાદી, એટલે સુખજી છે, દાખલા કે પોપટ ચાંચ મારે તો ફળ કેટલું મીઠું હોય, એ ચાખવા માટે પોતે પધારે છે. એવી જ રીતે અહીંયા આગળ પણ આજે ભીષ્મ પિતામહના મોઢે સાંભળવા માટે આવે છે. અને પછી પ્રભુપાદ આગળ એ પણ લખે છે કે કુરુક્ષેત્રનું યુદ્ધ પતી ગયું ત્યારે પણ એમને એમની હાજરી હતી, અને મહાભારત આખું જ્યારે એમને લખી નાખ્યું ત્યારે અર્જુનજીના પુત્ર અથવા લેટ્સ સે પૌત્ર પરીક્ષિત મહારાજના પુત્ર જન્મેજયજી, એમના દરબારમાં મહાભારતની કથા થઈ ત્યારે એ પધાર્યા હતા, રાઈટ. કેન યુ ઇમેજિન કેટલું, ક્યાંથી ક્યાં. ત્યારે નથી પાંડવો કે નથી પરીક્ષિત મહારાજ, અને ત્યારે પણ એ મહાભારતની કથામાં પધાર્યા હતા. નેક્સ્ટ છે બૃહદશ્ચ, એટલે એ બહુ પ્રાચીન મુનિ છે, પ્રભુપાદ કહે છે, અને યુધિષ્ઠિર મહારાજને મળતા રહેતા હતા. કામ્ય વનમાં મળ્યા હતા યુધિષ્ઠિર મહારાજને. આપણે વ્રત 84માં જઈએ તો ત્યાં કામ્ય વન આવે છે, રાઈટ. વી શુડ થેન્કફુલ. અને યુધિષ્ઠિર મહારાજને મળ્યા ને ત્યારે યુધિષ્ઠિર મહારાજ હી વોઝ ઇન એક્ઝાઇલ એટલે વનવાસમાં હતા. અને હી વોઝ સમવોટ મોરસ એટલે કે થોડા દુઃખી કહી શકાય. આમ તો ધર્મરાજા હતા એટલે કે ના ખરાય, પણ ભગવાનની આખી ગોઠવણી એવી હોય ને કે ભક્તથી ભક્ત ઉજાગર થાય એવું. તો ઈ વોઝ, મને એમ લાગે એમને એવું હતું કે આ શું થઈ રહ્યું છે, વાય ઇટ ઇઝ હેપનિંગ, અને કર્મો કેટલા ખરાબ હશે. લાઈક અત્યારે વિચારે છે એવું. એમના ઇનફેક્ટ ભક્તને કોઈ કર્મો નથી હોતા. આપણે આગળ પણ જોઈશું, ભક્તો જે હોય છે એ માત્ર ને માત્ર જે કંઈ પણ એમના જીવનમાં બને છે એમની પોતાની કે ભગવાનની ઈચ્છાથી બને છે. ગળપણ પણ આવે અથવા તો વૃદ્ધાવસ્થામાં કઈ બીમારી પણ આવે, સ્ટીલ ઇટ ઇઝ લાઈક ધેટ. શીલા પ્રભુપાદ માદા હતા તો કોઈ કે કેમ માદા છે? નો, એકચ્યુઅલી હી મર્સીફુલી એક્સેપ્ટેડ ધ સર્વિસ, એમના ભક્તો ઉપર દયા કરવા માટે. એક બહુ સરસ ઘટના છે. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ, જે આઈ થિંક એમને સેકન્ડ ટાઈમ સ્ટ્રોક આવેલો ને ત્યારે હી વોઝ એડમિટેડ, અને ધ સિચ્યુએશન વોઝ વેરી વેરી ક્રિટિકલ, હાઈલી ક્રિટિકલ. એમ હી વોઝ હોસ્પિટલાઇઝડ અને આઈસીયુમાં, અને આખા શરીરમાં પંક્ચર કરી દીધા હતા એમ કહી શકાય. એટલી બધી નળીઓ હતી એમના, નાકમાં નળી, મોંમાં નળી, અને કેટલા બધા અહીંયા આગળ આપણે એઝ યુ નો ને પેલા બાટલા ચડાવવા માટેના આને તેને. તો હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, મેની પીપલ મે બી નોઈંગ, તો એમની ખબર કાઢવા જાય છે અને એમને પૂછે છે કે તમે કેમ છો? એ શું જવાબ આપે છે ખબર છે? Oh, I am well. I am discussing Chaitanya Charitamrita in the association of the devotees. What else I need? I am discussing Shrimad Bhagvatam in the association of devotees. What else I need? Can you imagine? એટલું જબરજસ્ત એ વખતે એમની સિચ્યુએશન હતી કે જો શરીરના ભાવમાં હોય ને તો વ્યક્તિ કાં તો બેભાન હોય કાં તો રાડો પાડે, રાઈટ. એટલી સિરિયસ સિચ્યુએશન હોય. પણ એ લોકોને દુઃખ થતું નથી. વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. અને પછી ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ પૂછે છે કે તમને આ બધું જે છે, આટલી નળીઓ, આટલું બધું ભોકાયેલું છે, તમને દુઃખ નથી? અચ્છા, કે તમે આ બોડીની વાત કરો છો? ઓકે. હા, કેન યુ એવર ઇમેજિન લાઈક ધેટ? અરે જે કંઈ પણ થઈ રહ્યું છે આ શરીર સાથે છે. અચ્છા, તમે બોડીની વાત કરો છો. હું તો કે આઈ એમ વેરી હેપી. I am discussing Chaitanya Charitamrita. I am discussing Shrimad Bhagavatam. That is the mood of a devotee. શીલા પ્રભુપાદનું શરીર ખોબા જેવડું થઈ ગયું હતું, ખબર છે ને, આપણે જોયું હતું. અને ત્યારે પણ ડોક્ટર એમ કે ઇટ્સ જસ્ટ અ કોમા સિચ્યુએશન, ઇટ્સ અ વેજીટેબલ સિચ્યુએશન, રાઈટ. અને ત્યારે તમે જોયું હતું જસ્ટ થોડા કલાકો પહેલા મૃત્યુના, હી વોઝ ડિક્ટેટિંગ શ્રીમદ ભાગવતમ 10th canto. That is the devotee. એટલે ડિવોટીને જે કંઈ પણ બહારથી લાગતું હોય ને તમે એવું સમજો કે આ એના ભૌતિક છે, આ એના કર્મોનું ફળ છે,
તો એ મોટામાં મોટું પાપ છે. ઇનફેક્ટ નોટ પાપ, ઇટ ઇઝ અ ઓફેન્સ. પાપથી તો બહાર નીકળી જવાય, રાઈટ, પણ અપરાધ છે. અપરાધથી બહાર નીકળવું મુશ્કેલ છે. We have to be very careful. If a devotee is passing through some disease or any other, adversities in the life, if you feel કે આ એના કર્મ છે, તો that's not right. That's an offense. એટલે યુધિષ્ઠિર મહારાજ દુઃખી છે એવું તો આપણે અહીંયા આગળ ચર્ચા થાય, એવું નહીં માનવાનું કે he is like us. We are very much attached with our body. આપણને દેહાત્મ બુદ્ધિ બહુ છે આપણી, બરાબર ને? હાર્ડલી કદાચ દિવસમાં થોડીક સેકન્ડો માટે આપણે વિચારતા હોઈએ કે હું આ શરીર નથી. જ્યારે ભગવાનના ભક્તો they have come about that thought process. Anyway, coming back to the point, યુધિષ્ઠિર મહારાજ દુઃખી હતા અને ત્યારે બૃહદશ્ચ મુનિ જે છે એમને મળે છે. એમને એનલાઇટન કરવા માટે એ નળ દમયંતી, નળ મહારાજની કથા કહે છે કે તમને લાગે છે દુઃખ છે, નો, નળ મહારાજનું દુઃખ કેટલું હતું, રાઈટ? અને એ રીતે એમનું દુઃખ હલકું કરે છે. આપણે બધા નથી કરતા ક્યારેક, લાઈક કોઈને તમે મળવા ગયા હો, ખબર કાઢવા ગયા હો અને એને કંઈક રોગ હોય, આ રોગ, અરે આ તો કંઈ નથી, મારા ફલાણા મિત્રને આ રોગ થયો હતો, આનાથી પણ જબરજસ્ત એમની હાલત ખરાબ હતી અને થોડા દિવસમાં તો બેઠા થઈ ગયા, સો નો પ્રોબ્લેમ, રાઈટ? યુ સી ને? અથવા તો પેલાને આટલો બધો રોગ છે, એમને તો આ પણ વધારાનો રોગ છે, રાઈટ? એવી રીતે તમે કહીને એમનું દુઃખ હળવું કરો છો. તો લાઈક ધેટ હી ડીડ સો. અને પછી વાત આવે છે ભારદ્વાજ ઋષિની. ભરદ્વાજ ઋષિ સપ્તર્ષિઓમાંના એક છે, 7 ઋષિઓમાંના. અને એમનું ટાઈમિંગ તો જુઓ, અર્જુનના જન્મ વખતે પણ પોતે ઉપસ્થિત હતા. એમને ગંગા કિનારે બહુ જ જબરજસ્ત તપ કર્યું હતું અને ગુરુ દ્રોણાચાર્યના પિતા છે. પ્રભુપાદ એમના વિશે કહે છે, એકચ્યુઅલી વાય વી નીડ ટુ ગ્લોરીફાય ધ ડિવોટીઝ. આપણને ખબર પડે કે હુ ઇઝ કમિંગ, રાઈટ? આપણને બહુ જ નાની નાની વાતોમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય ને, કે ફલાણી ઘટના બની તો ત્યાં કોણ કોણ આવ્યું હતું. ટીવી વાળા પણ એ જ કવરેજ કરતા હોય, એક જ બિઝનેસ, અહીંયા કોણ આવ્યું ને આને આમના વખાણ કર્યા ને આને કર્યા ને, ફલાણા લગ્નમાં આ આવ્યું ને પેલું આવ્યું ને ફલાણાના મૃત્યુમાં આ લોકો આવ્યું. પણ અહીંયા આગળ લેટેસ્ટ સી, કારણ કે પ્રભુપાદ જાણે છે કે એમના વિશે જાણવાથી ચોક્કસ આપણો ઉત્કર્ષ થશે, રાઈટ? સો ધેટ્સ વાય વી શુડ નો. સો ભરદ્વાજ ઋષિ જે છે એ દ્રોણાચાર્યના જન્મ માટે એમને ભગવાન માધ્યમ બનાવે છે. કેવી રીતે? તો જ્યારે સ્નાન કરતા હોય છે ત્યારે એમનું સ્ખલન થાય છે અને એને ઘડામાં રાખે છે અને એનાથી દ્રોણજી ઉત્પન્ન થાય છે, રાઈટ? એટલે એમને દ્રોણાચાર્યને ભરદ્વાજ મુનિના પુત્ર કહેવામાં આવે છે. અને દ્રોણાચાર્ય પાસે ગયા પણ છે એવું પ્રભુપાદ લખે છે, રાઈટ? અને એના પછી વાત આવે છે પરશુરામની. પરશુરામના માતાનું નામ રેણુકા હોય છે, એટલે એમને રેણુકા સુત કહે છે. માતાના નામથી બોલાવવાની પ્રથા હતી. વૈદિક સમયમાં સ્ત્રીઓનું ખૂબ સન્માન હતું. આપણે જોઈએ છે અર્જુનજીને પૃથા પુત્ર અથવા પાર્થ કહેવામાં આવે છે. સો ઇટ ઇઝ લાઈક ધેટ. અને શ્રી કૃષ્ણજીને નંદનંદન, દેવકી નંદન. કૃષ્ણાય વાસુદેવાય. સો દેવકી નંદનાય ચ નંદગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. Very nice. So, few verses of Kunti Maharani's prayer we should always remember. Krishnaya Vasudevaya Devaki Nandanaya cha. Devaki Nandanaya cha. એવી રીતે પરશુરામ પણ ભગવાનનો અવતાર છે, છતાં એમને શેનાથી બોલાવ્યા છે? રેણ. જે માતાઓ હોય એમને આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે પુત્ર એવો સરસ એને સ્પિરિચ્યુઅલ નોલેજ મળે કે ભવિષ્યમાં પણ એમને ગર્વ થાય કે આ માતાનો પુત્ર છે, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જમદગ્નિ પણ કહેવાય છે એમને, જમદગ્નિના પુત્ર. સો એટલે એમને એનું થોડુંક ભ્રંશ છે, એક્ઝેક્ટલી આઈ ડોન્ટ નો, પણ એમને જમદગ્નિ પણ કહેવાતા હતા. જમદગ્નિ અને રેણુકાના પુત્ર અને ભગવાનના શક્તિશાળી અવતારોમાં એક.
પૃથ્વી ઉપર જ્યારે ક્ષત્રિયો એકદમ બેફિકરા થઈને જેને કહેવાય દુરાજ્ય કરવા મળ્યા, ત્યારે એમને વધ કરવા માટે એમને અવતાર લીધો. 21 વખત એમને પૃથ્વીને નક્ષત્રી કરી નાખી. અને ત્યાર પછી એ કશ્યપ મુનિને દાન આપી દે છે. અને ગંગાજી દેવવ્રતને લઈને જતા રહે છે, રાઈટ? જ્યારે દેવવ્રતનો જન્મ થાય છે અને શાંતનુ ના પાડે છે ત્યારે તો એ દેવવ્રતને લઈને જાય છે. પછી એ શોધે છે તો કે પાવરફુલ કરવા માટે બેસ્ટ ટીચર હોય અને મૂકીએ. તો એવી રીતે કે આને દેવવ્રતને મારે શ્રેષ્ઠ શિક્ષણ આપવું છે. તો એ શોધે છે ને એમને રિયલાઇઝ થાય છે, ઓ ભગવાનનો પોતાનો અવતાર, સૌથી મોટા યોદ્ધા પરશુરામ, એમની જોડે દેવવ્રત એટલે કે ભીષ્મજીને ટ્રેનિંગ અપાવે છે, રાઈટ? અને પછી એમને જ્યારે ટ્રેનિંગ પૂરી થાય છે ત્યારે એમને પાછા શાંતનુજીને પાછા આપે છે. તો એ રીતે એ એમને ટ્રેનિંગ આપે છે. અને દ્રોણાચાર્યને પણ એમને ટ્રેનિંગ આપી હોય છે. અને ક્યારે ક્યારે હાજર હોય છે. પ્રભુપાદ જુઓ કેવું સરસ, આપણા માટે રેડીમેડ, ક્યાંય બીજે ફાંફા નહીં મારવાના. માત્ર ભાગવતમનો ભાવાર્થ વાંચીએ તો બધું જ મળી રહે. કે ભાઈ યુધિષ્ઠિર મહારાજનો રાજ તિલક થયું ત્યારે પણ હાજર હતા. અને દરેક યુગમાં હાજર હતા. જ્યારે રામ ભગવાન હતા ત્યારે પણ તમને યાદ છે ને કે જ્યારે સીતા માતાનો સ્વયંવર થાય છે ત્યારે પેલું શિવ ધનુષ હોય છે. એ શિવ ધનુષની પ્રત્યંચા ચડાવવાની એવું જનક મહારાજ જેને કહેવાય કે શરત રાખે છે કે એ જ મારી પુત્રીને વરે. તમે જુઓ કેટલી કન્ડિશન કેટલી હાઈ હતી. હી ન્યુ કે એમની પાસે જે પુત્રી છે એ સાક્ષાત મહાલક્ષ્મી છે. એટલે જેવું તેવું થોડું રખાય શરત, અને કોઈ નથી કરી શકતું. અને ભગવાન રામ જેવી પ્રત્યંચા ચડાવે છે, તૂટી જાય છે. અને એટલો બધો અવાજ થાય છે કે એ જે પરશુરામજી છે એ મહેન્દ્ર પર્વત પરથી જેવું કહેવાય ને કે ભાઈ માત્ર ઈચ્છાથી, મનની વેગથી એ ત્યાં પહોંચી જાય છે. આપણે બધાએ તો ક્યાંકથી ક્યાંક જવું હોય તો ટિકિટ બુક કરાવવી પડે, અને અથવા તો પ્લાનિંગ કરવું પડે કેટલું. અને આ તો જસ્ટ આંખમાં મતલબ કે મનમાં જોયું, શું થયું? હા, મેં ગિફ્ટ આપ્યું હતું, એ શિવ ધનુષ તોડી નાખવામાં આવ્યું છે. ક્યાં તોડી નાખવામાં આવ્યું છે? મિથિલામાં તોડી નાખવામાં આવ્યું છે. લેટ મી બી ધેર. કટ. નેક્સ્ટ મોમેન્ટ ઇઝ ધેર. એનીવે, સો રામજીને મળ્યા હતા અને એમને પણ આશીર્વાદ આપે છે. ઇનફેક્ટ રામજી સાથેનો પ્રસંગ બહુ સરસ છે. રામજીને કહે છે કે એટલે બહુ જ ખટરાક થાય છે, તમને ખ્યાલ છે. લક્ષ્મણજી પણ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તમને ખબર નથી આ કોણ છે. અને ભગવાન રામ એમને ઠંડા પાડે છે લક્ષ્મણજીને કે ભાઈ નહીં. ભગવાન રામ કહે છે કે ભાઈ હું તૈયાર છું તમારે જે કંઈ પણ તમને તમારે સજા આપવી હોય. એટલે કે ના ના, મારે ટેસ્ટ કરવો છે. તો કે અમારા ધનુષ્ય ઉપર તીર ચડાવી બતાવો. અને ભગવાન રામ તીર ચડાવે છે. પછી ભગવાન રામ શરત મૂકે છે કે હું જે બાણ પર તીર ચડાવું એ હું કદી પછી હું એને નીચે ના મૂકું પાથામાં. એને તો મારે છોડવું જ પડે. હવે તમે કહો છો ક્યાં છોડું? જ્યાં છોડીશ ત્યાં બધું સાફ થઈ જશે. નાઉ યુ ટેલ મી વેર આઈ હેવ ટુ ટાર્ગેટ. એટલે પરશુરામજી કહે છે કે મારું જે તપ જે છે ને એની ઉપર તમે છોડી દો. અરે, તપનો નાશ કરી દેવો છે? હા. કેમ? તો કે મારું જે મિથ્યા અહંકાર છે, મારું જે ઘમંડ છે એ નાશ થઈ જાય. મારા તપનો નાશ કરી દો. ભગવાન કે ઉડીને પહોંચી જવાની શક્તિ. ભગવાન કે તથાસ્તુ. એટલે કે પાછો હું મંદરાચલ પર્વત પર જઈ શકું અને ત્યાં ફરીથી તમારી આરાધના કરી શકું. સો હી ગોઝ બેક. કૃષ્ણજીને પણ પરશુરામજી મળે છે અને કૃષ્ણજીને એક આપણો ભાગવતમના 3જા અધ્યાયમાં આઈ થિંક 28મો શ્લોક એ સ્વીકારે છે. એતે ચાંસ કલા પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. કૃષ્ણજીને તો એ કહે છે પણ ખરા કે તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો અને યુગે યુગે તમે પધારો છો. અને મારું અહોભાગ્ય છે કે હું તમારા દર્શન કરી શકું છું. કેન યુ ઇમેજિન? ઇન્કાર્નેશન ઓફ ધ લોર્ડ ઇઝ પ્રેઇંગ ટુ ધ લોર્ડ હિમસેલ્ફ.
અને આપણે અંશ અને અંશીનો ભેદ જાણ્યો હતો. શું છે અંશ અને અંશીનો ભેદ? કોણ કહી શકે? હરે કૃષ્ણ. જે અંશ હોય એ અંશની સેવા કરવાનો એનો ધર્મ હોય છે. યસ, પરફેક્ટ કીર્તિકુમાર પ્રભુ. કદાચ શક્તિમાં સમોવડિયા હોઈ શકે, હોય પણ છે ખરા, રાઈટ? પાવર એટલો જ હોય, પણ સ્ટીલ હી વિલ સર્વ, હી વુડ લાઈક ટુ સર્વ. બરાબર ને? પુત્ર છે પિતા કરતા સવાયો હોય એવું આપણે ભૌતિક જગતમાં કહીએ છીએ, પણ આધ્યાત્મિક જગતમાં શક્તિ સરખી હોય છતાં પણ એમનું જેને કહેવાય આરાધના કરવામાં આવે છે. પ્રભુપાદ લખે છે આગળ કે પરશુરામજી એક બીજો ક્રિટિકલ રોલ પ્લે કરે છે. જ્યારે એક સ્વયંવર હોય છે, આઈ થિંક કાશીરાજ, આઈ ડોન્ટ નો, અંબિકા અને અંબાલિકા સ્વયંવરમાં જઈને બધાને હરાવીને 3 કન્યાઓ લઈ આવે છે, રાઈટ? અને 3 પુત્રો જે હોય છે, પાંડુ નો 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 ના, નોટ પાંડુ, ચિત્રવીર્ય ના પ્રભુ, વિચિત્ર વીર્ય ને એના માટે. હા, વિચિત્ર વીર્ય આઈ થિંક, તો એના માટે લઈ આવે છે. પણ એમાં આઈ થિંક જે અંબા જે છે એ અંબા કહે છે કે ઓલરેડી મેં મારું મન જે છે એ સમર્પિત કરી દીધું છે. આઈ ડોન્ટ નો, આઈ રિમેમ્બર. શલ્યરાજને. શલ્ય? અચ્છા, શલ્ય. તો કે મારું મન એમને સમર્પિત કરી દીધું છે, એટલે કે હું લગ્ન નહીં કરી શકું. તો ભીષ્મદેવ જેને કહેવાય ને કે રિસ્પેક્ટફુલી એને લઈ જાય છે એની પાસે, પણ સામે જે શલ્ય જે છે એ ના પાડી દે છે કે ભાઈ હવે એકવાર તમારું હરણ થઈ ગયું એટલે હું હવે તમને સ્વીકાર ન કરી શકું. એટલે અંબા જે છે એ એવું કહે છે કે જુઓ, હું તો ના આ બાજુની ના આ બાજુની. ભીષ્મને કહે છે હવે તમે મને જીતીને લાવ્યા તો તમે મારો સ્વીકાર કરો અને મારી સાથે લગ્ન કરો. ભીષ્મ પિતામહ કહે છે કે ભાઈ તને એકલાને નહીં, આખી દુનિયાને ખબર છે કે મેં તો બ્રહ્મચર્યનું વ્રત લીધું છે. આઈ કેન નોટ મેરી. તો અંબા જે છે એ પર્વતોમાં જાય છે, મંદરાચલ પર્વત પર, અને બહુ સરસ પ્રાર્થના કરે છે પરશુરામજીની. એને ખબર છે કે આ ભગવાનનો અવતાર છે, અને એટલા માટે પરશુરામને પ્રસન્ન કરે છે. પરશુરામ કહે છે શું જોઈએ છે? તો કે એની ઘટના કહે છે. તો કે મને જે જીતીને લઈ ગયા, હવે એણે જ મારી જોડે લગ્ન કરવા પડે, બીજું કોઈ તો મારો સ્વીકાર કરે નહીં. તો તમે સિફારિશ કરો તો મારું કામ થઈ જાય. તો પરશુરામજી આવે છે, ભીષ્મદેવને એઝ ઇફ લાઈક ઓર્ડર કરે છે કે તું આનો લગ્ન કરી લે. અને આપણે વૈદિક આપણે ઘણા બધા દાખલા જોયા, રાઈટ? આપણે ભગવદ્ ગીતા યથારૂપના 18 ડેઝમાં પણ જોઈએ છે કે અમુક આદેશો જે છે એ માનવામાં નથી આવતા, ધો ધેર ઇઝ લોટ ઓફ રિસ્પેક્ટ, અને ધેર ઇઝ અ ગ્રેટ રિલેશનશીપ. પિતા પુત્રનો સંબંધ, ગુરુ શિષ્યનો સંબંધ, ભાઈ ભાઈનો સંબંધ જોઈએ છે કે નહીં? કયા દાખલા છે? બલિરાજા શુક્રાચાર્ય, પછી બ્રહ્માજી અને એમના પુત્રો, હરિયાસ છે, બહુલાસ છે, અને દક્ષ રાજા, રાઈટ? તો અહીંયા આગળ પણ ભીષ્મદેવ જે છે ના પાડે છે. પરશુરામ કે ઓકે, ના પાડે તો નહીં ચાલે, મારો ઓર્ડર ના માને તો તને ખબર છે મેં તો 21 વાર પૃથ્વીને નક્ષત્રી કરી નાખી છે. ભીષ્મ પિતામાં પ્રણામ કરીને કહે છે કે જો તમે મારી પાસે યુદ્ધની માગણી કરશો તો મારે આપ્યા સિવાય છૂટકો નથી, રાઈટ? હું ક્ષત્રિય છું. ગુરુ સાથે પણ યુદ્ધ કરવા તૈયાર થઈ જાય છે, અને જબરજસ્ત યુદ્ધ થાય છે. અને ભીષ્મજી એઝ ઇફ લાઈક he overpowers પરશુરામજી. ઇટ્સ ઓલ devotees of the Lord. ભીષ્મજી ભગવાનના ભક્ત છે અને પરશુરામજી ભગવાનનો અવતાર છે. તો ભક્તથી ભગવાનનો અવતાર જે છે એ જેને કહેવાય કે ઇટ ઇઝ લાઈક ઓવરપાવર. અને પરશુરામજી બહુ ખુશ થાય છે અને વરદાન આપે છે. અને પછી તમને બધાને ખબર છે કે અંબા જે છે એ તપ કરીને બીજું વરદાન લે છે, બીજા જન્મમાં એ ભીષ્મના મૃત્યુનું કારણ બને છે. શિખંડી બનીને. નેક્સ્ટ છે વશિષ્ઠ ઋષિ. તો વશિષ્ઠ ઋષિ
પણ બહુ એકચ્યુઅલી થેન્ક્સ ટુ પ્રભુપાદ. એટલું સરસ વિવરણ આપે છે ને પ્રભુપાદ કે આપણને ખબર પડે કે કેટલી મહાનતા છે ભીષ્મદેવની. આટલા મહાન લોકો આવી રહ્યા છે એમને સાંભળવા માટે. શું કહેશે ધર્મ વિશેનું શું જ્ઞાન? એવું તો નથી કે ધર્મ વિશેનું જ્ઞાન એ વખતે આ બધા પાસે નહોતું. પરશુરામજી પાસે નહોતું, મહર્ષિ વેદવ્યાસ પાસે નહોતું, નારદજી પાસે નહોતું, પર્વત મુનિ પાસે નહોતું, વશિષ્ઠ મુનિ પાસે. નો, they were having, they are very much content with the knowledge of spirituality still to hear from the lips of a devotee, right? Anyway, તો વશિષ્ઠ મુનિ જે છે બ્રાહ્મણોમાં વિખ્યાત ઋષિ, બ્રહ્મર્ષિ કહેવાતા હતા એવું પ્રભુપાદ કહે છે. અને કેટલું લાંબુ આયુષ્ય છે હે ભગવાન. રામાયણ અને મહાભારત બંનેમાં એ આવે છે. ભગવાન શ્રીરામનો રાજ તિલક એમને કરાવ્યું હતું અને કુરુક્ષેત્રના યુદ્ધમાં પણ હાજર હતા. ક્યાંય પણ જવાનો એમની પાસે વિઝા હતો. કોઈ પણ ઉપરના લોકમાં કે ચાલો હવે સ્વર્ગ લોકમાં જઈએ ઇન્દ્રને મળવા, નેક્સ્ટ મોમેન્ટ હી વિલ બી ઇન સ્વર્ગા. ચાલો બ્રહ્મલોકમાં બ્રહ્માજીને મળવા, નેક્સ્ટ મોમેન્ટ હી વિલ બી ઇન બ્રહ્મલોક. કેન યુ ઇમેજિન શું શક્તિની વાત થઈ રહી છે. હજી તો આપણે અહીંયા આગળ જ એક ગામથી બીજા ગામ જવાનું વિચારવામાં, અથવા તો એક જ સિટીમાં કે એક જ ગામમાં એક ઘરથી બીજા ઘર જવામાં પણ આપણે વિચારવું પડે છે. અને વોટ ટેકનોલોજી ઇટ ઇઝ. એનીવે, તો હિરણ્યકશિપુના વખતે પણ એમનું નામ જોડાયેલું છે. એમની કોમ્પિટિશનમાં ઉતરેલા હતા વિશ્વામિત્ર, રાઈટ? કોમ્પિટિશન એટલા માટે કે ઇટ સ્ટાર્ટેડ, પ્રભુપાદ બહુ સરસ ઘટના પણ આપી દે છે કે પેલી કામધેનુ ગાય હતી વશિષ્ઠજી પાસે. વિશ્વામિત્રને લાગ્યું કે આ લઈ લઈએ ગાય, કારણ કે ગાય એ વખતે કરન્સી હતી ને એમાં પણ કામધેનુ ગાય. કામધેનુ ગાય જે બધી જ કામના પૂર્ણ કરે એવી ગાય. તો વશિષ્ઠ મુનિ સ્વાભાવિક છે. જો આ બી એક મોટી વાત છે કે કોણ માગી રહ્યું છે અને એની માગવા પાછળનો હેતુ શું છે અને શું માગી રહ્યું છે, આ બધું જોઈને નિર્ણય લેવામાં આવ્યો છે. યસ, દાન ઇમ્પોર્ટન્ટ છે, પણ વિશ્વામિત્ર જે છે એ તો ક્ષત્રિય હતા, રાઈટ? અને પછી ઋષિ બન્યા છે, રાજર્ષિ કહેવાતા હતા એમને. વશિષ્ઠ મુનિ બ્રહ્મર્ષિ છે, રાઈટ? અને એમનો એકમાત્ર સહારો એ ગાય છે, કારણ કે માત્ર દૂધ પીને એ પોતાના જીવનનો નિર્વાહ કરે, રાઈટ? તો એ આપવાનું ના પાડી દે છે. તો એના કારણે વિશ્વામિત્ર એમના 100 પુત્રોને મારી નાખે છે. અને એમને બહુ કટાક્ષ કહે છે એમના ઉપર, બહુ જ જેને કહેવાય ને કે ફોકસ કરીને એમને નીચા પાડવાનો પ્રયત્ન કરે છે. અને એ તો હતા બહુ જ સહનશીલ. એકચ્યુઅલી ભગવાનના ભક્તોનો એક ગુણ છે જે ભગવદ્ ગીતામાં પણ ભગવાન કહે છે, એ છે સહનશીલતા, રાઈટ? ટુ બેર, અને શું સહન કરવું? અપમાન સહન કરવું. એ બહુ જ અઘરું છે, રાઈટ? ઇટ્સ વેરી ડિફિકલ્ટ. પણ એમનામાં એ ગુણ હતો. પણ એટલું બધું સહન કરવાનું આવ્યું તો એમને પોતે કેટલી બધી વાર આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. પણ કેવા સરસ પ્રભુપાદ ઉદાહરણ આપે છે. પર્વત ઉપરથી કૂદ્યા તો એ રૂનું ગાદલું બની ગયું પર્વત. અને સમુદ્રમાં કૂદ્યા તો અંદર ડૂબ્યા નહીં. એની લહેરો જે છે, એના મોજા જે છે એને કિનારે લાવી દીધા. નદીમાં પણ એવું થયું, નદી પણ એમને કિનારે, એટલે એમને મરવા નથી દીધા, રાઈટ? તો ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ, they want to die, but Krishna will not allow. સપ્તર્ષિઓમાંના એક છે. અને અરુંધતી નક્ષત્ર જે છે એ અરુંધતીજીના પતિ છે. આઈ થિંક we may take one more. ઓકે, મે બી કાલે લઈશું આપણે. we'll end here. બહુ સરસ. પ્રભુજી 8 વાગ્યાનો ક્લાસ નથી આજે. હા, યસ યસ યસ, આજે 8 વાગ્યાનો ક્લાસ નથી. ઓકે ઓકે. તો નેક્સ્ટ ઇઝ ઇન્દ્ર પ્રમદ. ઇન્દ્ર પ્રમદ કરીને નામ આવે છે. અને પ્રભુપાદ આપણને એકચ્યુઅલી તો આપણે તો નામ પણ ના સાંભળ્યું હોય, કારણ કે આપણું શાસ્ત્રોનું વાંચન એટલું બધું નથી. શિલા પ્રભુપાદ એકચ્યુઅલી એમને ન કેવળ બધા વેદો, પુરાણો, ઉપનિષદો વાંચ્યા છે, બટ ઓલ્સો બધા જ પૂર્વવર્તી આચાર્યોની જે ટીકા છે એ પણ એમને વાંચેલી છે. દેટ્સ વાય હી ઇઝ સો ડીપ ઇન હિઝ રિયલાઇઝેશન્સ. કોઈ એક મનુષ્યના જીવનમાં આટલું બધું વાંચન કરવું, આટલી બધી માહિતી હોવી એ શક્ય જ નથી. ઇટ્સ અ ઇમ્પ્રેક્ટિકલ થિંગ. આપણે તો એવું વિચારીએ કે આપણા જીવનમાં આપણે પ્રભુપાદે લખ્યા એટલા પુસ્તકો પણ વાંચી રહીએ તો બહુ છે. વાંચીને પાછું યાદ પણ રાખવું ને, કમ્પાઇલ કરી.
અને યાદ રાખીને એક્ઝેક્ટ જગ્યાએ કોટ કરવાનું પાછું. ઇટ ઇઝ વેરી વેરી ક્રિટિકલ. તો આજે ઇન્દ્ર પ્રમથ જે છે પ્રભુપાદ કહે છે બહુ જ પ્રખ્યાત ઋષિ છે અને એમના આગળના ભાઈઓના નામ 3 ભાઈઓ હોય છે. આગળના ભાઈઓના નામ 1 અને 2 ગુજરાતીમાં કહીએ તો નામ એવા 1 અને 2 અને એ પોતે ત્રીજા હતા એટલે એમનું નામ 3 અથવા તો ત્રિત. ગૌતમ ઋષિના 3 પુત્રોની વાત છે. તો એક જ દ્વિત અને ત્રિત અથવા તો પહેલો, બીજો ને ત્રીજો. આવા નામ તો આપણે કદી રાખ્યા નથી. પહેલો છોકરો આવે તો કે આ નામ પહેલો, બીજું આવે તો કે આ નામ બીજો, લાઈક ધેટ. કઠોર તપસ્યા કરીને એમને બ્રહ્મલોક પહોંચ્યા હતા. ઓ માય ગોડ, કેટલી તપસ્યા જોઈએ, સીધું જ બ્રહ્મલોક. અને પ્રભુપાદ એમના જીવનની નાની નાની ઘટનાઓ પણ કહે છે કે કૂવામાં પડી ગયા હતા અને અનેક યજ્ઞો કરાવ્યા હતા અને એકચ્યુઅલી રિસ્પેક્ટ આપવા માટે ભીષ્મદેવને એ પધારે છે. ધીસ ઇઝ ઓલ્સો અનધર એંગલ. એક એંગલ છે કે ભગવાનના ભક્તના મોહેથી ધર્મની વ્યાખ્યા સાંભળવા મળશે. બીજો એંગલ છે કે એમને સન્માન આપવા માટે. એ શરીર છોડી રહ્યા છે તો વી મસ્ટ પે ધ રિસ્પેક્ટ, રાઈટ. આપણે અત્યારે પણ એવું છે, ઘણા બધા લોકો જીવતે જીવ નથી જતા તો મૃત્યુ પામે ત્યારે તો જાય છે, પણ વી શુડ ટ્રાય. એકચ્યુઅલી અહીંયા આગળથી એક બીજું શીખવા મળે છે કે માત્ર અંતિમ યાત્રામાં જવું મહત્વનું નથી. ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે જીવતે જીવ ભક્ત હાજર હોય ત્યારે એના દર્શન કરવા. શું કામ ના જવું, રાઈટ? ઓહો, બહુ મહાન ભક્ત હતા. વાય નોટ ટુ એટલીસ્ટ પે ઓબેન્સીસ વન્સ ઇન અ યર? વી મસ્ટ ફાઇન્ડ આઉટ ધ વેઝ, રાઈટ? અત્યારે પણ પ્રભુપાદના ઘણા બધા ડિસાઇપલ્સ હાજર છે. ધોઝ આર રિયલી પ્યોર ડિવોટીઝ, રાઈટ? વેરી પ્યોર ડિવોટીઝ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ એમ તો રોજ જે ઓનલાઈન ક્લાસ લે છે, પછી કે અહીંયા આગળ ગુજરાતમાં આવ્યા તો દર્શન કરવાની શું જરૂર છે? અરે ભાઈ, વી ડોન્ટ નો કે વોટ વી આર ગેટિંગ જસ્ટ બાય દર્શન, રાઈટ? એવું નથી કે ખાલી દર્શનથી આપણે એનાથી આગળ ના વધવું જોઈએ, પણ દેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને જીવતે જીવ ઇટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ છે, રાઈટ? તમે માયાપુર જાઓ તો તમે જુઓ કે મંગલા આરતીમાં જ હજારો લોકો હોય. લાઈન જ એટલી લાંબી હોય કે એની શરૂઆત તમને ના દેખાય. સવારના 3 વાગે, 3:30 વાગે. વાય પીપલ કમ? હા, રાધા માધવના દર્શન કરવા, પંચતત્વના દર્શન કરવા, નરસિંહજીના દર્શન કરવા. યસ, બિયોન્ડ ધેટ ભગવાનના ભક્તોના દર્શન કરવા, રાઈટ? વાય દે કમ ધેર? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જીવનમાં સમય કાઢીને જેવી રીતે આપણે તીર્થયાત્રાએ જઈએ છીએ એવી રીતે. કારણ કે વી ડુ નોટ નો ક્યારે આ શરીર છોડી દેશે, ક્યારે આ પૃથ્વી પરથી જતા રહેશે. વી શુડ ફાઇન્ડ આઉટ. આ ઇન્દ્ર પ્રમથજી જે છે એ ભીષ્મ પિતામહના જીવતે જીવ કે બિફોર હી લીવ્સ હિઝ બોડી લેટ મી પે માય ઓબેસન્સીસ. ધેટ ઇઝ ધ રિસ્પેક્ટ. ઘણી વાર આપણે શિડ્યુલ હોય, ક્યાંક ગયા હોઈએ કે ફલાણા ભક્તના દર્શન કરવા મળવાના છે. ના, મારું તો શિડ્યુલ આ છે. We have to make our schedule. We have to accommodate our schedule. I am so happy કે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ આવ્યા ત્યારે તમે બધાએ તમારા જીવનનો એક જેને કહેવાય મહત્વનો સમય કાઢીને યુ કેમ, રાઈટ? દરેકને બીજું કાંઈક ને કાંઈક તો હોય ને કામ, બટ યુ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ, રાઈટ? પરમ પૂજ્ય હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, રાઈટ? રાધાનાથ સ્વામી મહારાજ, લોકનાથ સ્વામી મહારાજ, સચ્ચિનંદન પ્રભુ, કદમ સ્વામી મહારાજ, સો મેની. પ્રભુપાદના એટલા બધા ડિસાઇપલ છે ને કે પારસ મળી જેવા. એનીવે, અને વી મસ્ટ whenever possible we should make a plan to pay our obeisances. ક્યારે ધરાતલ છોડી દેશે ને આપણું મીન્સ આપણું લક ઓછું થઈ જાય ને. સો we must do that. Anyway, coming back to the point, એ ભીષ્મજીને સન્માન આપવા માટે આવે છે. સપ્તર્ષિઓમાંના એક છે અને એવું કહે છે કે અમેરિકા, યુરોપ જેવા પશ્ચિમના દેશોમાં રહે છે. વરુણ લોકના સપ્તર્ષિ એટલે અલગ હશે ને? હા, વરુણ લોકના સપ્તર્ષિ છે અને એવું કહે છે કે વિશ્વના
પાશ્ચાત્ય દેશોમાં. એટલે સપ્તર્ષિ જે છે ડેફિનેટલી વરુણ લોકમાં રહે, પણ ભૌતિક જગતમાં જ્યારે મે બી ભીષ્મ પિતામહ હતા અને ત્યારે એ મે બી બિલોંગિંગ ટુ વેસ્ટર્ન કન્ટ્રીઝ. અને એકચ્યુઅલી આ બાબતમાં બહુ સરસ ઘટના છે કે દાખલા તરીકે ઘણા બધા લોકો કહે છે કે એ વખતે પણ પાશ્ચાત્ય જગતમાં પણ લોકો રહેતા હતા, કે કૈકેયી જે હતા એ કૈકેયી એક ભક્ત કહેતા હતા કે રશિયન હતા, તો કે રશિયનોથી બહુ સાવધાન રહેતું. કીધું એ કેમ ખબર પડી? કે કૈકેયી એટલે કૈકેય દેશ, અને કૈકેય દેશ એટલે ક્રોએશિયા દેશ. એવું શાસ્ત્રોમાં જે કંઈ પણ ઉલ્લેખ આવે છે એની આજુબાજુનું વર્ણન આવે છે, ઇટ એક્ઝેક્ટલી મેચિસ વિથ ધેટ એરિયા. એટલે એવું નથી કે એ જગ્યાએ પણ નહોતું રહેવાતું, એ વખતે પણ એ જગ્યાએ રહેવાતું હતું, રાઈટ. અને વ્યક્તિ જે છે એને જો ઉપરના લોકોનો પાસ મળેલો હોય, વીટો મળેલો હોય, તો સ્વાભાવિક છે કે ઉપરના લોકોમાં જાય, રાઈટ. જેવી રીતે આમાં આવ્યું કે આ જે છે આપણા ઇન્દ્ર પ્રમદજી, એમને બ્રહ્મલોકનો પણ પાસ હતો, રાઈટ. એ ત્યાં ગયા હતા. And then they may come to મૃત્યુલોક also. They may decide to be at one place અને ત્યાં તપશ્ચર્યા કરવાનું નક્કી કરી શકે. ઇટ્સ અ ફોર્ચ્યુન ઓફ હ્યુમન કાઇન્ડ. આપણા મનુષ્ય લોકોનું એ સદભાગ્ય છે કે જે લોકો ખરેખર ઉચ્ચ લોકોમાં કે આધ્યાત્મિક જગતમાં રહેતા હોય છે, એ પણ ક્યારેક ભગવાનની પ્રેરણાથી અહીંયા રહેવાનું વિચારે છે, રાઈટ. દાખલા તરીકે શીલા પ્રભુપાદ ભગવાનની પ્રેરણાથી અહીંયા આગળ આવીને રહ્યા હતા, રાઈટ. સો લાઈક ધેટ. તો અને જે આખું જગત જે છે એ વખતે વૈદિક સંસ્કૃતિના આધારે હતું. પ્રભુપાદ એક લાઈનમાં બહુ જ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહે છે કે વૈદિક કલ્ચર જે છે ઇટ વોઝ વે ઓફ લિવિંગ લાઈફ, અને ઇટ વોઝ લીવડ બાય ઓલ ધ પીપલ ઇન ધ વર્લ્ડ. અને એ વખતે ધેટ મીન્સ કે પ્રાણીઓમાં અને મનુષ્યોમાં અંતર હતું, રાઈટ. લોકો એવું જીવન જીવવા માંગતા હતા કે જે તેમને આહાર, નિંદ્રા, ભય, મૈથુનની પરે લઈ શકે, જે તેમને મનુષ્યત્વનો સાચો અર્થ પ્રાપ્ત કરાવી શકે. એટલે વૈદિક સંસ્કૃતિ ચોફેર હતી. અને એટલે એવું નથી કે ભાઈ અમેરિકા કે યુરોપમાં હોય તો એમને આધ્યાત્મિક ક્લેરિટી ના હોય, સ્પિરિચ્યુઅલ ઇન્ક્લિનેશન ના હોય, એવું પણ હતું, એવું પ્રભુપાદ કહે છે. ઓકે, આઈ થિંક વી વિલ એન્ડ હિયર, અને આવતીકાલે અગેન વિલ મૂવ ફોરવર્ડ વિથ ગૃત સમદ, અસિત, અત્રી મુનિ, કૌશિકજી, સુદર્શનજી, અને મે બી સુદર્શનજી, અને ત્યાં સુધીની આપણે ઘટનાનું ચર્ચા કરીશું. Though it is going somewhat slower, we are not taking recitation, but it is very important to ponder on this. અને પ્રભુપાદ જે કંઈ પણ પીરસ્યું છે ને એ બધું જ આપણને તુષ્ટિ અને પુષ્ટિ આપનારું છે. આધ્યાત્મિક રીતે સંતોષ પણ આપે અને આધ્યાત્મિક રીતે આગળ વધવાનું બળ પણ આપે. એટલા માટે આ બધા જે મહાનુભાવો છે એમના વિશે ચર્ચા કરવી, સાંભળવું, મનન કરવું એ ચોક્કસ આપણી કૃષ્ણજીની ભક્તિ વધારનારું, એમના પ્રત્યે આગળ લઈ જનારું છે. જેવી રીતે કહે છે ને કે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ કરાવનારું છે. સો વી મસ્ટ ડુ ધેટ. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, કૃષ્ણ હરે હરે હરે, હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ